હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ફક્ત એક જ ચમચી તેલનો યુઝ કરીને વધેલી રોટલીમાંથી સાંજની હલકી ફૂલકી ભૂખ માટે કે પછી ડિનરમાં બનાવીને સર્વ કરી શકાય એવો નવી જાતનો નાસ્તો, જેને તમે કેચઅપ કે પછી ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. વેજીટેબલથી ભરપૂર આ એકદમ હેલ્ધી નાસ્તો છે, જે બાળકોથી લઈને મોટા દરેકને ખૂબ જ પસંદ આવશે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે અડધો કપ જેટલી છીણેલી ગાજર ઉમેરી દઈશું. અહીંયા મેં એને મોટા કાણાવાળી છીણીથી છીણી લીધી હતી. એક મીડિયમ સાઇઝની આ ગાજર છે. હવે આપણે એમાં 3 થી 4 ટેબલ સ્પૂન જેટલું લાંબુ અને પતલું કાપેલું કોબીસ ઉમેરીશું. સાથે જ એમાં 3 ટેબલ સ્પૂન જેટલા બારીક કાપેલા ટામેટાં, 3 ટેબલ સ્પૂન જેટલું બારીક કાપેલું કેપ્સિકમ અને 2 ટેબલ સ્પૂન ફ્રોઝન મકાઈના દાણા લીધા છે એ ઉમેરી દઈશું. બધા જ વેજીસ બરાબર ધોઈને એડ કરવાના છે. હવે એની અંદર આપણે 3 ટેબલ સ્પૂન જેટલો એટલે કે અંદાજાથી 1/4 કપ જેટલો શેઝવાન સોસ એડ કરી દઈશું અને આને આપણે બરાબર મિક્સ કરી લેવાનો છે વેજીટેબલ્સની સાથે. આ જે શેઝવાન સોસ છે એની અંદર મીઠું અને લાલ મરચું બધું જ આવી જાય છે, એટલે એક્સ્ટ્રા હું આની અંદર બીજા કોઈ જ મસાલા એડ નથી કરતી. તો તમે જોઈ શકો છો કે જે બાઇન્ડિંગ આવી જાય એટલું જ આપણે એને સોસ એડ કરવાનો છે, વધારે નહીં. હવે ખીરું બનાવવા માટે એક બાઉલમાં આપણે અડધો કપ જેટલો ચાળેલો બેસન એડ કરી દઈશું. સાથે જ 1/4 કપ જેટલો આપણે ચોખાનો લોટ ઉમેરીશું. ચોખાના લોટથી આપણો નાસ્તો એકદમ ક્રિસ્પી બનશે, તો એને ચોક્કસથી એડ કરવો, બિલકુલ સ્કીપ ના કરવો. અડધી ચમચી હળદર ઉમેરી છે, સાથે સ્વાદ મુજબ મીઠું ઉમેર્યું છે. હવે એમાં આપણે થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને મીડિયમ કન્સિસ્ટન્સીનું ખીરું બનાવીને તૈયાર કરીશું. બેસન જે છે બરાબર ચાળીને જ લેવો, જેથી બિલકુલ પણ એમાં ગાંઠ ના પડે. તો અહીંયા મેં અડધો કપ જેટલું 120 ml જેટલું ટોટલ પાણી લીધું છે, બધું જ આમાં એડ કરી દીધું છે. પહેલાં આપણે આને મિક્સ કરીને જોઈ લઈએ, પછીથી પણ જરૂર લાગે તો આપણે પાણી એડ કરીશું. તો ખીરું અહીંયા તમે જોઈ શકો છો હજી પણ વધારે પડતું જ ગાઢું છે, તો આની અંદર હું 1/4 કપ જેટલું પાણી બીજું એડ કરું છું. બધું જ પાણી એક સાથે નથી ઉમેરવાનું, થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને વિસ્કરથી મિક્સ કરતા જવાનું છે, તો ખીરુંમાં ગાંઠ બિલકુલ નહીં પડે. તો આટલા ખીરુંની અંદર 3/4 કપ એટલે કે પોણા કપ જેટલું પાણી યુઝ થઈ ગયું છે. તો ખીરુંની જે કન્સિસ્ટન્સી છે એ પણ હું તમને બતાવું છું. મીડિયમ કન્સિસ્ટન્સી છે, ના વધારે પતલી છે કે ના ગાઢી છે. ચમચીની પાછળ જે કોટિંગ લાગ્યું છે એના ઉપરથી ખબર પડી જાય છે કે બેટર એકદમ પરફેક્ટ છે. તો હવે આપણે એક રોટલી લઈ લેવાની છે. અહીંયા મેં બપોરની વધેલી રોટલી લીધી છે, એને આપણે ખીરુંમાં બરાબર કોટ કરી લેવાની છે. બંને બાજુથી આપણે ફેરવીને એને કોટ કરી લઈશું. કોઈ પણ ભાગ ખાલી ના રહે એનું ધ્યાન રાખવું. અને જ્યારે સરસ કોટ થઈ જાય તો આપણે તેલથી ગ્રીસ કરેલા તવા પર એને મૂકી દઈશું. તો અહીંયા ઢોસા તવાની ઉપર આપણે અડધી ચમચી તેલ સ્પ્રેડ કરી લેવાનું છે. હવે આપણે જે રોટલી બેટરમાં ડીપ કરીને રાખી હતી એને આપણે તવા પર મૂકી દઈશું અને ચમચીથી આપણે ખીરુંને ઇવનલી આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. હવે આપણે તરત જ જે વેજીટેબલનું ટોપિંગ બનાવ્યું હતું એ એના ઉપર સ્પ્રેડ કરીશું. ધ્યાન રાખવું કે જે બેસન છે ઉપરથી સુકાઈ ના જવું જોઈએ. જ્યારે બેસન ભીનો હોય ત્યારે જ આપણે ટોપિંગ એડ કરી દેવાનું છે, તો આ જે રોટલી સાથે બરાબર ચોંટશે. તો હવે આપણે એને ઢાંકીને ધીમા તાપે 2 મિનિટ માટે થવા દઈશું. 2 મિનિટ પછી ઢાંકણ ખોલીને આપણે ફરીથી એના ઉપર અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું, કારણ કે આપણે એને બીજી બાજુ ફેરવવાનું પણ છે. તો ફક્ત એક જ ચમચી તેલમાં આ હેલ્ધી નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. તેલ બરાબર સ્પ્રેડ કરીને આપણે બીજી બાજુ એને ફેરવી દઈએ અને ફરીથી એને ઢાંકીને 2-3 મિનિટ આપણે કૂક થવા દઈશું. ત્રણ મિનિટ ધીમા તાપે કૂક કર્યા પછી ઢાંકણ ખોલી લીધું છે. ફરીથી આપણે એને હવે ફેરવી દઈએ અને હવે આપણે એની ઉપર ઘણું બધું પ્રોસેસ્ડ ચીઝ છીણી લઈશું. તમને જો મોઝરેલા ચીઝ પસંદ હોય તો તમે એ પણ એડ કરી શકો છો, પણ પ્રોસેસ્ડ ચીઝથી એનો ટેસ્ટ સારો આવે છે. તો અહીંયા ઘણું બધું મેં ચીઝ એડ કરી દીધું છે. હવે આપણે થોડા ઝીણા સમારેલા એના ઉપર ધાણા એડ કરી દઈએ. સાથે જ અહીંયા હું થોડા એના ઉપર ચીલી ફ્લેક્સ પણ એડ કરું છું અને ફરીથી આપણે એને ઢાંકીને ધીમા તાપે 2 થી 3 મિનિટ માટે ચીઝ ઓગળે ત્યાં સુધી કૂક થવા દઈશું. તો 2 થી 3 મિનિટ પછી મેં ઢાંકણ ખોલી લીધું છે અને તમે જોઈ જ શકો છો બધું ચીઝ અહીંયા પ્રોપરલી મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે એક પ્લેટમાં એને કાઢી લઈએ. આટલા ટોપિંગમાંથી 3 રોટીનો યુઝ કરીને તમે આ નાસ્તો બનાવી શકો છો. તો બિલકુલ જોઈને જ ખાવાનું મન કરે એટલો ટેસ્ટી આ નાસ્તો બન્યો છે. તો એને આપણે હવે કટ કરી લઈએ. ખાવામાં ટેસ્ટી હોવાની સાથે સાથે જ આ ખૂબ જ ક્રિસ્પી પણ લાગે છે. તો જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો રેસીપીને ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. સાથે જ સબસ્ક્રાઇબનું બટન દબાવી પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.